Good morning, students. So today we start this new chapter, coplanar non-current forces, right? So coplanar non-concurrent forces start kariye ma. So in coplanar non-concurrent force system, we will learn the following points. So which points we will learn about? सो आ फिगर इंडिकेट करे छे कि कोप्लानर नॉन कॉन्करंट फोर्सेस. कोप्लानर नो मतलब आपने खबर छे कि एक ज प्लान में होय तो आ एक ज चार चार फोर्स एक ज प्लान में छे, राइट. हवे नॉन कॉन्करंट मतलब चार जेटला भी फोर्स होय ए बधा ज कोई एक पॉइंट पर मरता होवा जोईए नहीं, तो बधा जे फोर्स छे ए कोई एक पॉइंट पर मरता छे नहीं, मतलब आ शुं थई गयो नॉन कॉन्करंट फोर्सेस. तो आने शुं कहेवाय फाइनली? कोप्लानर नॉन कॉन्करंट फोर्सेस, राइट. So we learn about some points. First one is the moments and couples. Second is characteristics of moment and couple, equivalent couples, and the force couple system, right? So we will learn about this following points. Next is Varignon's theorems. So in Varignon's theorem, resultant of non-concurrent forces by analytical method and graphical method, right? Ama resultant finds analytical method thi bhi find kari shakashe and graphical method thi bhi find kari shakashe. So equilibrium conditions of coplanar non-current force system, application of this principle, right? To ani application kevi rite karvani chhe, ema equilibrium conditions kevi rite apply karvani chhe, and resultant apne analytical and graphical method thi kevi rite find out kari shakishu, e apne Varignon's theorem thi khyal parse, right. So have a moment and apne biju rite kevai jiye to torque, to ene kai rite kevai chhe. The moment is defined as a product of the magnitude of the force and perpendicular distance of the point from the line of action of force, right? So this is the definition of moment. I know ke tamne thodu gono typical lagi rus ki gol gol phere se, right? To anya ek vastu joi lo ke su keh chhe ki product matlab multiplication. So keh chhe sanu sanu multiplication, to ek to thai gyu tamara magnitude of force, right? Magnitude of force ek correct thai gyu. Magnitude of force multiplied by perpendicular distance of the point from the line of action of force. A point nu perpendicular distance je product je magnitude jya thi apne consider karu chhe, anu perpendicular distance su karu chhe, apne multiply karu chhe. Apne ek example joi liye, ena thi ab tamne easily khyal aayi jashe ke su kehva maange chhe. Suppose aa ek example liye, aa chhe ek adjustable wrench, right. હવે એનું અહીંયા ડિસ્ટન્સ આપેલું છે, રાઈટ. એનું અહીંયા કંઈક ડિસ્ટન્સ આપ્યું છે. અહીંયા આપણે ફોર્સ લગાવીએ છીએ, સપોઝ આપણે 400 કિલોન્યુટનનો ફોર્સ લગાવીએ છીએ એંગ્યુલર ડિસ્ટન્સ પર, જે બનાવે છે 20 ડિગ્રીનો એંગલ. ડિસ્ટન્સ થઈ ગયું અને ફોર્સ થઈ ગયું, ફોર્સની પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ આવ્યું એ રહ્યું. મતલબ શું થઈ ગયું? મોમેન્ટ કોને કહેવાય? તો તમે જેટલો ફોર્સ એપ્લાય કર્યો એ ફોર્સ મલ્ટીપ્લાય બાય એનાથી જ્યાં ઓબ્જેક્ટ તમારો છે એ બે વચ્ચેનું કેવું કહેવાય? પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ. કે જેમ અહીંયા નીચે પાઇપ, સપોઝ એક પાઇપ આપેલી છે, રાઈટ. તો એ પાઇપને ફિક્સ કરવા માટે આપણે જે આ જે વ્રેન્ચ છે એને આપણે કોઈ એક દિશામાં એને ટાઇટ કરીશું, રાઈટ. તો મતલબ શું થઈ ગયું? એ કરવા માટે આપણે કંઈક ફોર્સ અપ્લાય કરીશું અને એ ફોર્સ જ્યાં ઓબ્જેક્ટને ટચ થતો હશે એનું વચ્ચેનું જે પરપેન્ડિક્યુલર હશે એને શું કહી દઈશું? મલ્ટીપ્લિકેશન. તો આપણું મોમેન્ટનું ઇક્વેશન શું થઈ ગયું? ફોર્સ multiply by perpendicular distance of the point from the line of action of force. આ જે વચ્ચે જે જાય છે આ ફોર્સ આપેલો છે, આ ફોર્સ લાઈન ઓફ એક્શન, આ વચ્ચેની જે ડોટેડ હોરિઝોન્ટલ આવી છે ફોર્સ લાઈન ઓફ એક્શન છે, રાઈટ. તો એની પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ હશે એ શું કહેવાશે? આપણું મોમેન્ટ. મોમેન્ટ ઇઝ ઇક્વલ ટુ ફોર્સ મલ્ટીપ્લાય બાય પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ, રાઈટ. અને એને આપણે ઇન્ડિકેટ કરીશું. એનો યુનિટ શું હશે? તો ફોર્સનો યુનિટ શું છે? ન્યૂટન. અને ડિસ્ટન્સનો યુનિટ શું છે? મીટર. તો ઓવરઓલ મોમેન્ટનું જે યુનિટ છે એ કેવો થઈ જશે? ન્યૂટન ઇન્ટુ મીટર, રાઈટ. સેકન્ડ એક્ઝામ્પલ અહીંયા લઈ લઈએ, તો એક હેમરનું એક્ઝામ્પલ લઈ લઈએ કે તો એક પકડનું લઈ લઈએ.
राइट तो અહીંયા આપેલું છે કે એ અહીંયા એ બી સી ડી ઈ આ રીતે ચાર અલગ અલગ આપેલા છે તો આપણે અલગ અલગ ફાઇન્ડ કરવાનું કે તો મોમેન્ટ કેવી રીતે ફાઇન્ડ કરીશું તો અહીંયા કે ફોર્સ આપેલો છે કે 240 આપણે તેને દબાવીશું પુલ કરીશું રાઈટ તો 240 ન્યૂટનનો ફોર્સ મલ્ટીપ્લાય બાય એની બે વચ્ચેનું ડિસ્ટન્સ સપોઝ આપણે એ એ બી એ અને ડી માટે ફાઇન્ડ કરવાનું કે તેને પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ કેટલું થાય 90 સી થી ફાઇન્ડ કરવાનું કે તો કેટલું થાય આ ટોટલ આપ્યું છે 15 મતલબ 7.5 અહીંયા હશે 7.5 અહીંયા હશે રાઈટ તો 90 પ્લસ 7.5 એ સી સુધીનું થયું રાઈટ બી થી ઈ સુધીનું કે તો 19 પ્લસ 50 ડિસ્ટન્સ મલ્ટીપ્લાય બાય 240 ડિસ્ટન્સ રાઈટ તો એવી રીતે બધું કેલ્ક્યુલેશન થશે રાઈટ સેમ રીતે સેજ એ જ રીતે અહીંયા આપેલું છે રાઈટ કે અહીંયા ફોર્સ આપ્યું છે અને ફોર્સને બેની વચ્ચેનું ડિસ્ટન્સ આપ્યું છે એલ રાઈટ તો ફોર્સ મલ્ટીપ્લાય બાય ડિસ્ટન્સ એલ રાઈટ આ બોક્સ રેન્જ છે નેક્સ્ટ છે સાઇન કન્વેન્શન ઓફ મોમેન્ટ હવે મોમેન્ટની સાઇન આપણે કેવી રીતે લેવાની એક્ઝામ્પલમાં કેવી રીતે કન્સિડર કરીશું કે કઈ આપણે પ્લસ લેવી છે અને કઈ માઇનસ લેવી છે તો મોમેન્ટ ડાયરેક્શન મે બી અકાઉન્ટેડ ફોર બાય યુઝિંગ અ સ્ટાર્ટેડ સાઇન કન્વર્ઝેશન સચ એઝ પ્લસ સાઇન ફોર કાઉન્ટર ક્લોકવાઇઝ મોમેન્ટ એન્ડ અ માઇનસ સાઇન ફોર ક્લોકવાઇઝ મોમેન્ટ ઓર વાઇસ વર્સા રાઈટ હવે અહીંયા મેઇનલી તમારા પર ડિપેન્ડ કરે છે જે આપણે અહીંયા એવું કહે છે કે એ લોકોએ અહીંયા અઝ્યુમ કરેલું છે કે કાઉન્ટર ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ ક્લોકવાઇઝ એટલે કાઉન્ટર ક્લોકવાઇઝ એટલે એન્ટી ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ એટલે ક્લોકવાઇઝ યુ નો ક્લોકવાઇઝ મતલબ કે તમારું ઘડિયાળ જે છે રાઈટ એ કઈ દિશામાં એના કાંટા ફરે છે તો કે લેફ્ટથી રાઈટમાં રાઈટ એટલે એ કામ રાઉન્ડ ચક્કર મારે છે તો એને કેવી સાઇન અઝ્યુમ કરી છે પ્લસ અને એન્ટી ક્લોકવાઇઝ ને માઇનસ રાઈટ તો અહીંયા એવું કીધું છે તમે ગમે તે સાઇન અહીંયા અઝ્યુમ કરી શકો છો પણ જો તમે એક સપોઝ ક્લોકવાઇઝ ને પ્લસ લીધી તો એન્ટી ક્લોકવાઇઝ ને માઇનસ લેવાની અથવા તો તમારે ઉલટું લેવું હોય તો બી લઈ શકો છો એન્ટી ક્લોકવાઇઝ ને માઇનસ પ્લસ અને ક્લોકવાઇઝ ને માઇનસ એ તમારી પર ડિપેન્ડ કરે છે પણ તમારે નીચે લખવું પડે મેન્શન કરવું પડે કે મેં ક્લોકવાઇઝ ને પ્લસ લીધી છે કે માઇનસ લીધી છે રાઈટ ડ્યુરિંગ ધીસ કોર્સ ઓફ મોસ વી વિલ કન્સિડર પ્લસ સાઇન ફોર ક્લોકવાઇઝ મોમેન્ટ એન્ડ માઇનસ સાઇન ફોર કાઉન્ટર ક્લોકવાઇઝ મોમેન્ટ રાઈટ ખ્યાલ આવી ગયો જો આપણે સપોઝ એક સ્ક્રુ ટાઈટ કરીએ છીએ આપણે રાઈટ તો સ્ક્રુ કેવી રીતે ટાઈટ કરીશું તો કે ક્લોકવાઇઝ મોમેન્ટથી ક્લોકવાઇઝ મોમેન્ટ મતલબ ઘડિયાળના કાંટા જે દિશામાં ફરે છે એ દિશા કેવી થશે ક્લોકવાઇઝ અને એની ઉલટી દિશા થશે એન્ટી ક્લોકવાઇઝ ખ્યાલ આવી ગયો આપણે પરિકર ફેરવીએ કોઈ રાઉન્ડ દોરું હોય તો કેવી રીતે ઘડિયાળના કાંટાની દિશામાં ફેરવીએ તેને કેવું કહેવાય ક્લોકવાઇઝ કોઈ પાઇપ ફિટિંગ કરતા હોય તેને કે ક્લોકવાઇઝ ડિરેક્શનમાં ફેરવીએ તો મતલબ એ કઈ સાઇન આપણે અઝ્યુમ કરી પ્લસ સાઇન જો એની અપોઝિટ સાઇડ કન્સિડર કરીએ તો કેવી કહેવાય એન્ટી ક્લોકવાઇઝ કે જે આપણે માઇનસ કન્સિડર કરીશું જનરલી આપણે અહીંયા ક્લોકવાઇઝ મોમેન્ટ પ્લસ અને એન્ટી ક્લોકવાઇઝ જે મોમેન્ટ હશે એ બધી માઇનસ કન્સિડર કરીશું હવે કપલનો મતલબ શું છે અહીંયા તો સ્પેશિયલ કેસ ઓફ મોમેન્ટ્સ ઇઝ અ કપલ કપલ કન્ઝિસ્ટ ઓફ ટુ પેરેલલ ફોર્સ ધેટ આર ઇક્વલ ઇન મેગ્નિટ્યુડ અપોઝિટ ઇન અ સેન્સ રાઈટ સો ઇટ ડઝ નોટ પ્રોડ્યુસ એની ટ્રાન્સલેશન ઓનલી રોટેશન ધ રિઝલ્ટન્ટ ફોર્સ ઓફ અ કપલ ઇઝ ઝીરો બટ ધ રિઝલ્ટન્ટ ઓફ ધ કપલ ઇઝ નોટ ઝીરો ઇટ્સ અ પ્યોર મોમેન્ટ રાઈટ સપોઝ હવે કપલનો મતલબ સમજાવું એક એક્ઝામ્પલથી તો ફર્સ્ટ એક્ઝામ્પલ એ ફોર્સ અપ્લાય ટુ ધ કી ઓફ લોક વાઇલ લોકિંગ ઓર અનલોક તમે એક ચાવી જે છે એ લોકમાં તમે કેવી આમ ક્લોકવાઇઝ ફેરો છો તેની માટે લોક કરવા માટે આ ખોલવા માટે અને એન્ટી ક્લોકવાઇઝ એની માટે કરો છો એને બંધ કરવા માટે રાઈટ સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ ફોર્સિસ અપ્લાઇડ ઓન ધ સ્ટિયરિંગ વ્હીલ્સ ઓફ અ કાર બાય ટુ હેન્ડ્સ ઓફ સ્ટેર્સ ધ કાર ટુવર્ડ્સ લેફ્ટ ઓર રાઈટ રાઈટ થર્ડ એક્ઝામ્પલ છે ટુ ઓપન ઓર ક્લોઝ ધ વ્હીલ વાલ ઓફ અ વોટર સપ્લાય પાઇપલાઇન હેલો ઇઝી છે સો ઇટ મીન્સ દેટ two equal and opposite forces whose line of action are different from a couple. So it produces two equal and opposite parallel collinear forces
So resultant of forces is equal to zero. Hello. कपल अने मोमेंट में डिफरेंस ए छे कि मोमेंट केवी रीते कंसिडर करता था तो के फोर्स लागे मल्टीप्लाय बाय एनु परपेन्डिक्युलर डिस्टन्स. पर कपल नो मतलब शू थाय, कपल मतलब बे वस्तु, एमां क्लॉकवाइज भी कंसिडर थई जशे, एंटी क्लॉकवाइज भी कंसिडर करने. तमे स्टेरिंग व्हील छे, तमे एने राइट साइड, तमारे राइट टर्न लेवो होय तो तमे एने राइट साइड करशो, पण ज्यारे तमे एने छोड़शो स्टेरिंग तो ए शू एनी ओरिजिनल पोजिशन पर आई जशे, राइट. એવી જ રીતે તમે લેફ્ટ સાઈડ ટર્ન લેવો છે તો તમે સ્ટેરિંગ વ્હીલ લેફ્ટ સાઈડ પર તમે એને ફેરવશો, પણ એટ ધ એન્ડ એ શું થઈ જશે, તમે છોડી દેશો સ્ટેરિંગ વ્હીલ તો એની એની પોઝિશન પર પાછો આવી જશે. સેમ મતલબ કોઈ એક જ વસ્તુમાં તમને બે મુમેન્ટ મળી શકે છે, ક્લોકવાઇઝ બી મળી શકે છે અને એન્ટી ક્લોકવાઇઝ બી મળી શકે છે, એટલે બંને વસ્તુ કામ કરે છે. જેમ કે લોકની અંદર વાત કરો તમે, જો તમે રાઈટ સાઈડ તમે ચાવીને ફેરવશો તો ખુલી જશે તાળું, અને લેફ્ટ સાઈડમાં એન્ટી ક્લોકવાઇઝમાં ફેરવશો તો એ કેવું થઈ જશે, બંધ થઈ જશે. તો મતલબ શું થઈ ગયું કે બે વસ્તુ એકબીજાની અપોઝિટ છે, એક પ્લસ છે એક માઇનસ છે. તો જ્યારે વન માઇનસ વન કરો તો તમે એટ ધ એન્ડ તમને ઝીરો શું, એટ ધ એન્ડ તમને શું મળશે, રિઝલ્ટન્ટ ફોર્સ ઝીરો. વન માઇનસ વન કરો તો કેવું મળશે, ઝીરો, રાઈટ. સો આ એક એક ટાઈપની પ્યોર મોમેન્ટ થઈ ગઈ, રાઈટ. અહીંયા શું થઈ જશે, ફોર્સ મલ્ટીપ્લાય બાય ડિસ્ટન્સ. અહીંયા ઓબ્વિયસલી ફોર્સ મલ્ટીપ્લાય બાય ડિસ્ટન્સ તો થશે જ, પણ ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ એ બેનું રિઝલ્ટ શું આવી જશે, એટ ધ એન્ડ ઝીરો આવી જશે કપલમાં. સો હિયર વી ટેક એન એક્ઝામ્પલ ઓફ સ્ટ્રીટ લેમ્પ, રાઈટ. સો હિયર અ લેમ્પ ઇઝ અ ક્રિએટિંગ મોમેન્ટ વિચ ઇઝ રેઝિસ્ટેડ બાય ધ કપલ જનરેટેડ બાય ધ ટ્યુબ્સ ઓફ સપોર્ટિંગ આર્મ. હવે આમાં બે રીતનું છે કે મોમેન્ટ બી જનરેટ કરે છે અને કપલ બી જનરેટ થાય છે, રાઈટ. સો હિયર આ લેમ્પના લીધે અહીંયા ફોર્સ લાગતો છે એ મલ્ટીપ્લાય બાયનું ડિસ્ટન્સ, અને અહીંયા ફોર્સ અહીંયા એનું શું કહેવાય, કપલ બી જનરેટ થતું હશે. સો નેક્સ્ટ વી કન્સિડર પ્રિન્સિપલ ઓફ મોમેન્ટ્સ. When an object is in equilibrium, sum of anti-clockwise moment about turning point must be equal to sum of clockwise moment. એટલે અહીંયા એક વસ્તુ થઈ ગઈ કે sum of anti-clockwise moment is equal to sum of clockwise moment. Right? તો અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે, અહીંયા એક બીમ પ્રોવાઈડ કરેલું છે કે જેના એક છેડા પર F1 ફોર્સ લાગે છે, એક છેડા પર F2 ફોર્સ લાગે છે. F1 ફોર્સ થી મેઇન જે તમારો અહીંયા ઓબ્જેક્ટ આપ્યો છે એ બે વચ્ચેનું ડિસ્ટન્સ d1 છે, જ્યારે F2 અને ઓબ્જેક્ટ વચ્ચેનું ડિસ્ટન્સ d2 છે. તો સમ ઓફ એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ, એટલે આમાં એન્ટી ક્લોકવાઇઝ મતલબ કેવું થઈ ગયું કે અહીંયા તમે ફોર્સ મૂકેલો છે બરાબર, ક્લોકવાઇઝ મતલબ કે આ સાઈડ આવી રીતે ફરતી હશે આમ ઘડિયાળના કાંટા એ બાજુ, એ બધી કેવી ક્લોકવાઇઝ મોમેન્ટ, અને આ બાજુ જે ફરતી હશે ઊંધી દિશામાં એ બધી કેવી થઈ જશે, એન્ટી ક્લોકવાઇઝ. તો અહીંયા ક્લોકવાઇઝ કઈ મોમેન્ટ છે, તો કે ક્લોકવાઇઝ આ F2 વાળી મોમેન્ટ છે. તમે અહીંયા આ ઓબ્જેક્ટ પર હાથ મૂકો અને આ બાજુ વસ્તુ જતી હોય નીચે આ રાઉન્ડમાં ફરતી હોય ઘડિયાળના કાંટાની દિશામાં, તો એ ક્લોકવાઇઝ. તો F2 ક્લોકવાઇઝ એ કઈ, તો ફોર્સ મલ્ટીપ્લાય બાય ડિસ્ટન્સ. તો અહીંયા ક્લોકવાઇઝ મૂકી દીધું, ફોર્સ F2 મલ્ટીપ્લાય બાય ડિસ્ટન્સ d2. એવી જ રીતે એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ કેવી થઈ ગઈ, F1 મલ્ટીપ્લાય બાય F1 d1, રાઈટ. નેક્સ્ટ આપણે ભણીશું વેરિગ્નન્સ થિયરમ. સો વેરિગ્નન્સ થિયરમ સ્ટેટ ધેટ ધ મોમેન્ટ ઓફ અ ફોર્સ અબાઉટ એની પોઈન્ટ ઇક્વલ ટુ ધ સમ ઓફ ધ મોમેન્ટ ઓફ ધ કમ્પોનન્ટ ઓફ ધ ફોર્સ અબાઉટ ધ સેમ પોઈન્ટ, રાઈટ. તો આ થિયરમ સાબિત કરવા માટે આપણે કંઈક પ્રૂવ કરવું પડશે. કેવી રીતે આપણે પ્રૂવ કરીશું તો જોઈએ. ફર્સ્ટ વી કન્સિડર ટુ ફોર્સીસ એક્ટિંગ એટ અ પોઈન્ટ એ રિપ્રેઝન્ટેડ ઇન મેગ્નિટ્યુડ એન્ડ ડિરેક્શન બાય એ બી એન્ડ બી સી એઝ શોન ઇન ફિગર, બરાબર. ફર્સ્ટ પોઈન્ટ આપણે લીધો એ, બરાબર, એ રિપ્રેઝન્ટ કરે છે મેગ્નિટ્યુડ ડિરેક્શન, અને એની બે લાઈન થઈ જશે એ બી અને એ સી, એ બી અને બી સી, રાઈટ. સો નેક્સ્ટ લેટ ઓ બી ધ પોઈન્ટ અબાઉટ વિચ ધ મોમેન્ટ્સ આર ટેકન. ઓ એક એવો પોઈન્ટ લઈ લેશે કે જે બધી મોમેન્ટ જે છે આપણે ત્યાંથી કન્સિડર કરીશું એઝ અ ઓરિજિન પોઈન્ટ, રાઈટ. તો આપણે ઓ પોઈન્ટ અહીંયા લઈ લીધો કે જે જોઈન કરે છે ઓ સી અને ઓ એ ને. નેક્સ્ટ, થ્રુ ધીસ પોઈન્ટ ઓ ડ્રો લાઈન સી ડી ટુ ધ ડિરેક્શન ઓફ ફોર્સ પી. હવે ફોર્સ પી કઈ ડિરેક્શનમાં આપ્યું છે કે એ બી લાઈન જે છે એની ડિરેક્શનમાં ફોર્સ પી આપ્યું છે. હવે શું કહે છે કે ઓથી આપણે એવી લાઈન ડ્રો કરો
કે જે ફોર્સ પીની ડિરેક્શનમાં હોય, મતલબ પેરેલલ હોય ફોર્સ પીને, તો ફોર્સ પીને પેરેલલ હોય એવી તમે ઉપર લાઈન ડ્રો કરી નાખી, રાઈટ, સી ડી લાઈન ડ્રો કરી નાખી કે જે એક્ઝેક્ટલી પેરેલલ કેવું હશે, એ બી લાઈન ને કહેવાય તો પી ફોર્સ, રાઈટ, ટુ મીટ ધ લાઈન ઓફ એક્શન ઓફ ક્યુ એટ પોઈન્ટ સી. શું કહે છે કે આ જે એ થી સી પોઈન્ટ ને જોડતો જે પોઈન્ટ છે એ કયો ફોર્સ રિપ્રેઝન્ટ કરે છે? ક્યુ ફોર્સ. એ બી ને રિપ્રેઝન્ટ કરે છે પી ફોર્સ. Now next is with AB and AC, AB and AC as a two adjacent sides, complete this parallelogram ABDE. હવે આપણે બે એડજસન્ટ સાઇડ્સ આપી છે કે જે આપણે પેરેલોગ્રામ ફોર્સ આગળ ભણી ગયા કે બે એડજસન્ટ સાઇડ આપી હોય તો એને આપણે કમ્પ્લીટ કરીશું પેરેલોગ્રામથી. તો કેવી રીતે કરીશું? તો કે A, B, D અને E, રાઈટ, કમ્પ્લીટ થઈ ગયું. Now join OA, OB and AD, right, is equal to diagonal of parallelogram. આ જે પેરેલોગ્રામ તમે ડ્રો કરો છો એની તમારી ડાયાગોનલ ડાયાગોનલ કે કયા કયા હશે? તો કે OA, OB and AD, right, જ્યાં AD રિપ્રેઝન્ટ કરે છે તમારું રિઝલ્ટન્ટ ઓફ પેરેલોગ્રામ. So now taking moment P, Q and R at O, P force, Q force and R force, આ ત્રણે ફોર્સ આપણે ક્યાંથી લઈ મોમેન્ટ કન્સિડર કરીશું? ઝીરો ઓ પોઈન્ટથી, રાઈટ. સો મોમેન્ટ ઓફ P ઇઝ ઇક્વલ ટુ 2 મલ્ટીપ્લાય બાય એરિયા ઓફ એ ઓ બી. હવે જોવાની વાત એ છે કે P ફોર્સ સ્ટાર્ટ કરીશું, P નું જોવાનું કે P અને O એનું કયું ટ્રાયંગલ કમ્પ્લીટ કરે છે, તો કે O, A એન્ડ B. એવી જ રીતે ક્યુ જોવા જઈએ તો ક્યુ ઓ સાથે કયું ટ્રાયંગલ કમ્પ્લીટ કરે છે, તો કે એ ઓ સી, રાઈટ, યા તો ઓ એ સી, જે બી હોય ટ્રાયંગલમાં બધા ત્રણે એ સેમ જ હશે. હવે જ્યારે આર ની વાત કરીએ, આર ઓ સાથે કનેક્ટેડ કરીએ તો શું આવશે? એનું એ ઓ ડી, ખ્યાલ આવી ગયો. પી માટે આવશે એ ઓ બી, ક્યુ માટે આવશે એ ઓ સી અને આર માટે આવશે એ ઓ એન ડી, રાઈટ. તો એ બધું આપણે અહીંયા લખી દઈશું કે મોમેન્ટ ઓફ પી ઇઝ ઇક્વલ ટુ 2 મલ્ટીપ્લાય બાય એરિયા ઓફ એઓબી, મોમેન્ટ ઓફ ક્યુ ઇઝ ઇક્વલ ટુ 2 મલ્ટીપ્લાય બાય એરિયા ઓફ એઓસી એન્ડ મોમેન્ટ ઓફ આર ઇઝ ઇક્વલ ટુ 2 મલ્ટીપ્લાય બાય ટ્રાયંગલ એઓડી. તો ફ્રોમ ધ ફિગર એરિયા ઓફ એઓડી ઇઝ ઇક્વલ ટુ એઓસી પ્લસ એસીડી, રાઈટ. સો અહીંયા જોઈએ એઓડી, અહીંયા કહેશે કે એ ઓ એન ડી આવ્યું છે, એ ઓ ડી ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ એ ઓ સી પ્લસ એરિયા ઓફ એ સી ડી, ખ્યાલ આવી ગયો. આખો ટ્રાયંગલ કન્સિડર કરે છે ને એ ઓ એન ડી, એના બે ભાગ પડશે, એક તો એ ઓ સી અને એ સી ડી, રાઈટ. બટ area of ACB is equal to area of ADB. બાચા જતા રહી. અહીંયા શું કહે છે કે જે એરિયા તમને અહીંયા આપેલો છે ACD, આ A, C અને D, એને આપણે બીજી રીતે લખવું હોય તો એવું તે લખાય કે A, D, B. બે સેમ જ છે, પેરેલોગ્રામ છે એટલે, રાઈટ. એટલે આપણે એને બે રીતે લખાય કે ACD is equal to area of ADB is equal to area of AOB, right? આ એરિયા સેમ છે તો આના લીધે કયો આ એરિયા બી સેમ થશે, તો આપણને ઇન ધ એન્ડ આપણને શું મળશે? તો એરિયા ઓફ AOD is equal to area of AOC plus AOB, right? So that's why multiplying this equation from both side by 2, so we 2 multiplied by area of AOD is equal to area of AOC multiplied by 2 and area of AOB multiplied by 2. Hence, we proves that this moment of R is equal to moment of P plus moment of Q. અહીંયા જો લેન કે AOD શું રિપ્રેઝન્ટ કરે છે, તો કે મે R રિપ્રેઝન્ટ કરે છે, AOC શું રિપ્રેઝન્ટ કરે છે Q, અને AOB શું રિપ્રેઝન્ટ કરે છે P. તો મોમેન્ટ્સ ઓફ P plus moment of Q is equal to moment of R. તો આ આપણે શું સાબિત કર્યો? વેરિંગનસ થિયરમ.
राइट, तो तमने आमा कई खबर ना पड़ी हो तो तमे मने इजीली पूछी शको छो, राइट।